जय श्री कृष्ण मित्रों, धोरण 11 त्रीजो चेप्टर त्रिकोणमितीय विधेय घणु लांबू चेप्टर लागी रह्यु छे। हवे अंत तरफ छे। स्वाध्याय 3.5 आपणे शरू हतु। दाखला नंबर 5 आव्या हता। साइन डी माइनस सी बाय 2 बराबर बी माइनस सी अपॉन ए इंटू कोस ए बाय 2। હવે આ સાબિત કરવા માટે આપણે સ્મોલ એબીસી ના સૂત્રો મૂકીએ છીએ। ડાબી બાજુમાં ક્યાંય સ્મોલ એબીસી નથી, એટલે હું આ દાખલામાં શરૂઆત જમણી બાજુથી કરું છું। બી માઇનસ સી અપોન એ ઇન્ટુ કોસ એ બાય ટુ। બી માઇનસ સી, બી ની જગ્યાએ સૂત્ર કે સાઇન બી, સી ની જગ્યાએ સૂત્ર કે સાઇન સી, એ ની જગ્યાએ સૂત્ર કે સાઇન એ। ઉપરથી કે કોમન, નીચે કે કેન્સલ, કોસ એ બાય ટુ એમ ને એમ છે। હવે s માઇનસ s સૂત્ર લગાવો। s માઇનસ s, પેલા ચાર સૂત્રો હતા એમાંથી s માઇનસ s એટલે શું થાય? 2cs। s માઇનસ s સૂત્ર લગાવો તો s માઇનસ s એટલે 2cs। પહેલામાં બંને થીટાનો સરવાળો ભાગ્યા 2, બીજામાં બંને થીટાની બાદબાકી ભાગ્યા 2, તો s માઇનસ s સૂત્ર લગાડ્યું 2cs। cos a by 2 એમ ને એમ છે। કે કેન્સલ થઈ ગયા પછી નીચે સાઈન એ વધ્યા છે, સાઈન એ નું અડધામાં સૂત્ર, સાઈન એ નું અડધામાં સૂત્ર શું થાય? 2 સાઈન a બાય 2 ઇન્ટુ કોસ a બાય 2। ચલો આ સૂત્ર લખ્યા પછી 2 2 કેન્સલ થઈ જશે, કોસ a બાય 2 કોસ a બાય 2 કેન્સલ। હવે જે વધ્યું એમાં આ b પ્લસ c છે, એની જગ્યાએ ત્રિકોણના ગુણધર્મ પરથી ત્રિકોણમાં a પ્લસ b પ્લસ c બરાબર શું થાય? પાઈ। તો b પ્લસ c ની જગ્યાએ શું લખાય ભાઈ? શું લખાય? b પ્લસ c ની જગ્યાએ પાઈ માઇનસ a લખી દો। અહીંયા શું હતું? એ a પ્લસ b પ્લસ c બરાબર પાઈ લખાય। શું લખાય? પાઈ। તો b પ્લસ c ની જગ્યાએ મારે લખવું હોય તો a આ બાજુ આવી જાય, એટલે પાઈ માઇનસ a લખાય। તો b પ્લસ c ની જગ્યાએ પાઈ માઇનસ a લખી દીધા। બે અલગ અલગ આપો સ્ટેપ મેં લખ્યું નથી, બે સ્ટેપ અહીંયા કટ કરેલા, જે હું તમને સમજાવું છું સમજી લો। પાઈ બાય 2 માઇનસ એ બાય 2, પાઈ બાય 2 એટલે વિધેય બદલાઈ જાય, કોસ નું શું થઈ જાય? સાઈન, થીટા શું આવે? એ બાય 2, પછી સાઈન એ બાય 2 સાઈન એ બાય 2 કેન્સલ થાય, અને જે વધ્યો એ તમારી કિંમત જે ડાબી બાજુ હતી LHS। દાખલા નંબર 6, એમાં a b cos c માઇનસ c cos b બરાબર b સ્ક્વેર માઇનસ c સ્ક્વેર, આવું સાબિત કરવાનું છે। તો પહેલું સ્ટેપ, એ અંદર ગુણી નાખો, તો એ અંદર ગુણો એટલે a b cos c, એ અંદર ગુણો એટલે a c cos b, આવું થાય। હવે a b cos c, cos c ની જગ્યાએ કોસાઇન સૂત્ર, cos c ની જગ્યાએ કોસાઇન સૂત્ર શું હતું? a સ્ક્વેર પ્લસ b સ્ક્વેર માઇનસ c સ્ક્વેર અપોન 2ab માઇનસ એ સી એમ ને એમ છે। કોસ બી ની જગ્યાએ ફરીથી કોસાઇન સૂત્ર, કોસ બી નું સૂત્ર શું થાય? એ સ્ક્વેર પ્લસ સી સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર અપોન 2ac। અહીંયાથી બેઝિક જ છે, જનરલ નોલેજ, સાદુરૂપ આપતા આવડતું હોય તો દાખલો આવડી જાય। જુઓ શું કર્યું છે અહીંયા, પહેલામાં એબી એબી કેન્સલ, બેબી નહીં હો, એબી, હા એબી એબી કેન્સલ, આમાં એસી એસી કેન્સલ, બીસી આમાં નહીં આવતા, એબી અને એસી જ આવે। ચલો હવે આમાં એબી કેન્સલ, એસી કેન્સલ, આના છેદમાં બે છે, આના છેદમાં પણ બે છે, તો બંનેમાંથી 1 બાય 2 કોમન। અહીંયા શું વધ્યું? એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર માઇનસ સી સ્ક્વેર, અહીંયા માઇનસ અંદર આપો એટલે માઇનસ એ સ્ક્વેર માઇનસ સી સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર, એ સ્ક્વેર એ સ્ક્વેર કેન્સલ થઈ જાય, બી સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર એટલે 2b² બી સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર 2b² અને સી સ્ક્વેર માઇનસ સી સ્ક્વેર એટલે માઇનસ 2c² બે કોમન લઈ લો, બે નીચે કેન્સલ એટલે શું વધે? બી સ્ક્વેર માઇનસ સી સ્ક્વેર, જે તમારે જવાબમાં લાવવાનું હતું બી સ્ક્વેર માઇનસ સી સ્ક્વેર। ખબર પડી ગઈ દરેકને? તો જોઈએ આગળ, સાતમો દાખલો છે મોટો છે, અહીંયા સમય એવો નથી એટલે મેં આઠમો શરૂ કર્યો છે, સાતમો આના પછીના લેક્ચરમાં। આઠમો, સાઈન બી માઇનસ સી અપોન સાઈન બી પ્લસ સી બરાબર બી સ્ક્વેર માઇનસ સી સ્ક્વેર અપોન એ સ્ક્વેર સાબિત કરવાનું છે। હવે આમાં પેલા દાખલા જેવું થયું, સ્મોલ એબીસી જમણી બાજુ, તો શરૂઆત ક્યાંથી કરીશું? જમણી બાજુથી। સ્મોલ એબીસી ની કિંમત, એ નું સૂત્ર શું હતું? કે સાઈન એ, પણ એ સ્ક્વેર છે એટલે શું લખાય? કે સ્ક્વેર સાઈન સ્ક્વેર એ।
બી સ્ક્વેર ની જગ્યાએ શું લખાય કે સ્ક્વેર સાઈન સ્ક્વેર લી અને સી સ્ક્વેર ની જગ્યાએ શું લખાય કે સ્ક્વેર સાઈન સ્ક્વેર સી હવે ઉપરથી બંનેમાંથી કે સ્ક્વેર કોમન નીચે કે સ્ક્વેર હતા એટલે કે સ્ક્વેર કોમન લો એટલે કે સ્ક્વેર કૂડી જાય જે વધ્યું એને લખી દીધું હવે આના પરથી આ છે પેલું સૂત્ર યાદ હોવું જોઈએ sin स्क्वायर अल्फा माइनस sin स्क्वायर बीटा શું થાય sin स्क्वायर अल्फा माइनस sin स्क्वायर बीटा sin अल्फा प्लस बीटा इनटू sin अल्फा माइनस बीटा તો અહીંયા sin स्क्वायर अल्फा माइनस sin स्क्वायर बीटा નું સૂત્ર sin b प्लस c इनटू sin b माइनस c કયું સૂત્ર ફરીથી સમજો sin स्क्वायर अल्फा माइनस sin स्क्वायर बीटा બરાબર sin अल्फा प्लस बीटा इनटू sin अल्फा माइनस बीटा હવે ઉપર BC માં આવી ગયા નીચે A છે તો A નું પણ BC માં ફેરવી દો તો A ની જગ્યાએ અહીંથી મારે A ને કરતા બનાવવો હોય A ને તો pi માઈનસ B + C આ બંને આ બાજુ જતા રહે તો A ની જગ્યાએ નીચે A ની જગ્યાએ શું લખ્યું છે pi માઈનસ B + C શું લખ્યું છે pi માઈનસ B + C पाई माइनस એટલે કયું ચરણ બીજો બીજા ચરણમાં sin ધન હોય વર્ગ છે એટલે ચિહ્ન જોવાની જરૂર પણ નહીં પાઈ એટલે વિધેય ના બદલાય sin² b + c ઉપર m નું એમ જ રાખ્યું છે આ સ્ટેપમાં હવે અહીંયા sin b + c અહીંયા એક sin b + c કેન્સલ વર્ગ હતો એટલે એક કેન્સલ કરી દીધો તો એક વધે નીચે sin b + c ઉપર કોણ વધે sin b - c જે તમારે ડાબી બાજુમાં લાવવાનું હતું sin b - c upon sin b + c તો આ હતો આઠમો દાખલો આગળના દાખલા જોઈએ બીજા લેક્ચરમાં